થેન્ક યુ બેન, અમારું સરસ ઇન્ટ્રોડક્શન માટે. જર્ની તો બહુ સરસ રહી છે, ઇન્ટરેસ્ટિંગ રહી છે. હું તમારી જોડે શેર કરીશ. મારો અવાજ ક્લિયર છે ને વૈશાલીબેન? બરાબર આવે છે? ઓકે. તો વિચાર કરતો તો ગઈકાલ સુધી કે શું બોલીશ, કેવી રીતે, ટોપિક તો છે જ, પણ મને આવ્યું કે હું થોડું પ્રિપેર કરું. પણ પછી કસેક ને કસેક એક બાબાનું ટચિંગ મળ્યું કે પ્રિપેર કરવાનું જરૂર નથી, ખાલી જે જીવનના અનુભવો છે એ જ શેર કર, બાકી હું છું સંભાળવા વાળો. એટલે આ રીતના જે ઇન ઇટ સેલ્ફ જે આ એક અનુભવ છે ને, કે પહેલા જે એક સ્વભાવ રહ્યો કે બધી વસ્તુનું જાણ હોવી જોઈએ, બધી વસ્તુમાં પ્રશ્ન કેવી રીતે થશે, શું થશે, કેમ કરીશ, એ બધા સવાલોને પૂર્ણ વિરામ મૂકવાનો મને આ જે રસ્તો મળ્યો, માર્ગ મળ્યો, તમે જે પ્રમાણે મારું ઇન્ટ્રોડક્શન આપ્યું કે ઘણી બધી જગ્યા ઉપર મેં લર્નિંગ્સ લીધા, મેં ઘણું શીખ્યું, પણ એ લિમિટ પર આવીને એ વસ્તુ, મતલબ એ રોકાઈ ગઈ, અને એના જવાબો મને અહીંયા મળ્યા. 2016 થી તો હું રેગ્યુલર જ્ઞાનમાં છું, પણ સૌથી પહેલા અનુભવ થયો મારો 2008માં. રાજયોગા કર્યું મેં 2008માં, અને ત્યારે મને મારા જે સેન્ટરના બેન છે દીપાબેન, એમણે મને લઈને મને સીધો મુરલીના ક્લાસમાં બેસાડી દીધો. એટલે બેસાડી દીધો તો મને તો મુરલી સમજ ના આવે, કારણ કે મુરલીને સમજવા માટે થોડો ટાઈમ લાગે. એટલે હું જઈને બેઠો અને પાછળ બેસીને મારા મનમાં સૌથી પહેલા પ્રશ્ન આવ્યો કે આ રાઈટ ટાઈમ છે મારી માટે અહીંયા? શું મારે અત્યારે અહીંયા હોવું જોઈએ? કારણ કે ત્યાં તો કાં તો બધા સફેદ ચાદર વાળા હતા, કાં તો બચારા જેને પાસે વાળ નહોતા એવા હતા. મેં કીધું ભાઈ મારે તો હજી વાર છે અહીંયા આવવા માટે. એટલે પછી હું આવતો જતો રહેતો, પણ પ્રશ્નોનું ચક્રવ્યૂહ એવું છે ને કે એ પીછો નથી છોડતું. એટલે ભલે મુરલી સાંભળવાનો તો જતો, પણ ક્યારે પણ કંઈક ચિંતા હોય કે કંઈક પ્રશ્ન આવે તો સૌથી પહેલા વિચાર આવે બાબાની રૂમમાં જઈને બેસવું છે. એટલે ત્યારે હું જ્યારે ટ્રાવેલ કરતો, ત્યારે હું ટ્રેનમાં ટ્રાવેલ કરતો, મારી ઓફિસ ટાઉનમાં હતી અને હું રહું છું પાર્લામાં મુંબઈમાં. તો આવતા આવતા હું પછી સેન્ટર ઉપર ચાલીને આવતો અને ત્યાંથી હું બાબાની રૂમમાં બેસીને, બીજું કાંઈ નહીં કરી, ખાલી બાબાની રૂમમાં બેસીને એનો જવાબ મને મળી જતો. એ શું થતું મને નથી ખબર, પણ એનો જવાબ મને મળી જતો. અને 2016 થી તો પછી એ જર્ની, એમાં દીપાબેને પાછો મને એકવાર પકડ્યો જ્યારે હું સેન્ટર ઉપર બાબાની રૂમમાં બેસવા ગયો હતો. મને કે વિમેશભાઈ તમે કેમ મુરલી સાંભળવા નથી આવતા? મને કે આવો ને તમે ગુરુવાર ને શનિવાર બે દિવસ આવો, તમે રેગ્યુલરલી નહીં આવો. કીધું ભલે આવીશ. અને એ ટાઈમે બિઝનેસમાં કંઈક ને કંઈક પ્રોબ્લેમ્સ ચાલી રહ્યા હતા, અમુક રિલેશનશીપમાં કંઈક પ્રોબ્લેમ ચાલી રહ્યા હતા. તો એ બધું વિચારતા હું ગયો, અને જેમ બાબા કહે ને કે તમને જે તમારો સવાલ છે, પ્રશ્ન છે ને, એનો જવાબ તમને કશે લેવાની જરૂર નથી, તમને 2 કે 3 દિવસમાં તમારી તમને મુરલીમાંથી જવાબ મળી જશે. અને મને આ દીપાબેને મને આ વસ્તુની વાત કરી. કીધું અચ્છા ચલો જોઈએ. એક દિવસ બેઠો હતો ને હું મુરલીમાં બેઠો, પણ હું મારા મોબાઈલ ઉપર સ્ક્રોલિંગ કરતો હતો, હું જોતો હતો કે મારું ઠીક છે, હું સાંભળી રહ્યો છું, પણ કંઈક તો જે બેન મુરલી વાંચતા હતા ને એમને કંઈક તો વસ્તુ કીધી, વાત કીધી, જે બિલકુલ મારી જે ટોપિક, જે મારું ચિંતાનો ટોપિક હતો ને, જે પ્રશ્ન હતો, બિલકુલ એને ટચ લાગતી વળગતી વાત થઈ ગઈ. તો એનો મને ઉકેલ મળી ગયો. તો ઇન્ટરેસ્ટ જાગ્યો, હવે વાણિયા બુદ્ધિ છે તો રેડીમેડ આન્સર મળતો હોય તો કે ભાઈ શું કામ ના કરું. એટલે એ વાણિયા બુદ્ધિ ચલાવીને હું મુરલીમાં રેગ્યુલર જવાનું ચાલુ કર્યું કે ભાઈ અહીંયાથી તો 1 અનુભવ, 2 અનુભવ, 5 અનુભવ, એવી રીતે કરતા કરતા જવાબો મળવા માંડ્યા. અને એ જે જર્ની ચાલુ થઈ એની પછી એ જર્નીનો એ હજી સુધી કન્ટિન્યુ છે ને કન્ટિન્યુ રહેશે.
હવે જે આજનો ટોપિક છે આપણો કે પ્રશ્નથી પૂર્ણ વિરામ સુધી, જે આપણે કે ફ્રોમ ક્વેશ્ચન માર્ક ટુ ફૂલ સ્ટોપ, ના જે જે ભાઈએ સોંગ લગાડ્યું સ્ટાર્ટિંગ મેં, યાદો મેં તેરી બાબા હોતી હૈ સચ્ચી કમાઈ, તો આપણે જ્યારે બાબાની ઉપર એક નિશ્ચિંત નિશ્ચય રાખીને ચાલી રહ્યા છે ને, તો હરેક પ્રશ્નનો જવાબ ત્યાંથી મળી રહેશે. પણ માઇન્ડ કેવું છે આપણું, માઇન્ડ કન્ટિન્યુઅસ ભટકતું રહે છે. માઇન્ડમાં દેર આર સો મેની ક્વેશ્ચન્સ, કેટલા બધા સવાલો કન્ટિન્યુઅસલી આવ્યા કરે છે કે એનો કોઈ અંત જ નથી હોતો. એટલે ઘણીવાર આપણે જોઈએ કે આખો ને આખો દિવસ નીકળી જાય અને સાંજ પડે અને આપણે થાકી જઈએ. દેર ઇઝ વી ફીલ બર્ન્ટ આઉટ, વી ફીલ સ્ટ્રેસ્ડ આઉટ. થોડું વચ્ચે એક ઇંગ્લિશ આવશે તો ઓકે છે ને વૈશાલીબેન? તો એમાં તો આપણને એમ લાગે કે આ દિવસમાં શું કર્યું, કઈ એટલું કામ તો કર્યું નથી, તો થાક છે નો લાગ્યો. તો થાક લાગે છે સવાલોનું. આ વસ્તુનું મને લર્નિંગ, મને જ્ઞાન મુરલી સાંભળતા અને રેગ્યુલરલી બહેનોના અને ભાઈઓના જે યુટ્યુબ પર ને જે આવે પ્રવચન કે મધુવન શાંતિવન જઈને ત્યાંથી મને જવાબો મળ્યા. તો એક બહુ સરસ એનોલોજી છે, ગ્રીક ફિલોસોફી છે. તો ગ્રીસના લોકો છે ને, એ લોકોનું માનવું છે કે એ લોકો છે ને બિલાડી માટેનું એ લોકોનું કંઈક ઇમ્પોર્ટન્સ છે. તો બિલાડીઓને છે ને એની પૂંછડી તમે જુઓ ને, જો તેનું પિક્ચર દેખાડ્યું છે પુનિતભાઈએ, બિલાડીની પૂંછડી છે ને આમ વાંકી હોય, ને ક્વેશ્ચન માર્કનું તમે ચિહ્ન જુઓ તો કેવો હોય, એ આમ વાંકો હોય. એટલે એવું કહેવામાં આવે છે કે જયારે બિલાડીને કંઈક વિચાર આવે ને, એને કંઈક પ્રશ્ન આવે ને, તો એ તરત એની પૂંછડી વાંકી થઈ જાય. હવે આ માન્યતા કેટલી સાચી છે ખબર નહીં, પણ એ લોકો ગ્રીકમાં આવી વસ્તુની માન્યતા રાખે છે કે બિલાડીની પૂંછડીને જયારે એને ક્વેશ્ચન આવે ને, કોઈ વસ્તુ એને જોતી હોય કે કાંઈ હોય, તો એની પૂંછડી વાંકી થઈ જાય. હવે ક્વેશ્ચન માર્કની સાઇન કેમ આવી છે? કારણ કે કન્ટિન્યુઅસલી આપણને વાંકા બનાવીને રાખે છે. અને અંતમાં અગર જુઓ ને તો પ્રશ્ન ચિહ્ન જે છે એની નીચે પણ ડોટ જોવે. એ ડોટ ના હોય ને ત્યાં સુધી પ્રશ્ન ચિહ્ન કમ્પ્લીટ નથી હોતો. આમાં કહેવાનું તાત્પર્ય એ કે જેટલા પણ તમને જીવનમાં પ્રશ્ન હોય ને, અલ્ટિમેટલી તમને શાંતિ ત્યારે જ મળે જયારે તમે એ વસ્તુને પૂર્ણ વિરામ આપો. અને તમે પૂર્ણ વિરામનું ફૂલ સ્ટોપનું સાઇન જુઓ, ઝીરો ડોટ રાઉન્ડ, એટલે કોઈ બી દિશાથી જુઓ એ એક જ હોય. હવે સવાલોનું ચક્કર એવું છે કે કહેવામાં આવે છે કે આપણા મગજમાં દિવસમાં વન એન એવરેજ લગભગ 60,000 થી 80,000 વિચારો આવતા હોય છે. 60,000 to 80,000 થોટ્સ અ ડે. અને ઘણા બધા પ્રશ્ન જે હોય છે ને, લગભગ અગર હું એક ફિગર આપું ને, તો 90% ઉપરના વિચારો જે આપણને પ્રશ્ન આવે છે ને, એ વિચારો આવે છે ને, એ રેપિટેટિવ હોય છે, એ રિપીટ થતા હોય છે, એમાં નવીનતા નથી હોતી. આપણે તમે આપણા દિવસનું કોઈ પણ એક એક્ઝામ્પલ લઈ લો, તો આપણે આ કેવી રીતે કરીશ, આ કેવી રીતે કરીશ, આ કેવી રીતે કરીશ, એ વિચાર આવતા રહે. આને હું શું કહીશ, આને હું શું કહીશ, એ વિચાર આવશે. આ મને કંઈક આવીને કહેશે તો, એટલે આ બધા વિચારો આપણને રિપીટ આવતા રહે. હવે જેમ આપણે મોબાઈલને બેટરી ચાર્જ કરીએ, અને ચાર્જ કરીને પછી જેવી બેટરી આપણે 100% ચાર્જ કરીએ, ભલે વાપરીએ કે ના વાપરીએ, આપણે મોબાઈલનો ડેટા ઓફ રાખીએ, સમજો કે મોબાઈલ પડ્યો રહે એમને, તો એ ધ મોમેન્ટ બેટરીને તમે એને તેનું કનેક્શન કાઢો, એની બેટરી ડિસ્ચાર્જ થવાની ચાલુ થઈ જાય. એવું જ કંઈક કનેક્શન વિચારોનું અને પ્રશ્નોનું છે, કે જે પ્રશ્નો જે આપણને આવતા રહે, એ કસેક ને કસેક આપણી બેટરી ડિસ્ચાર્જ કરે, એ આપણને પ્રેઝન્ટ મોમેન્ટમાં રહેવા ન દે. અમારા અનુભવોમાંથી હું શેર કરી રહ્યો છું કે કેવી રીતે
એ વિચારો આપણને ખેંચીને લઈ જાય, પ્રશ્નો લઈ જાય, અને આપણને ખ્યાલ પણ ના આવે કે આપણે એ સ્થિત રહેવામાં આપણને કેટલી એ અડચણ પહોંચાવી રહે છે, પહોંચાવે છે. એટલે ઘણા લોકો યોગ કરવા બેસે તો કે યોગ નથી લાગતો, એક બે મિનિટ બેસે, એક મિનિટ બેસે તો મગજ કસે ભાગે, કંઈક ને કંઈક વિચારો આવે, કંઈક ને કંઈક મગજ કસે જઈને અટવાય. હવે ક્વેશ્ચન્સ છે ને ગુલઝાર દાદી, ઘણા બધા સેશનમાં એ એક્ઝામ્પલ આપતા, હું ખાસ કરીને અમૃત વેલા પછી એમનું એક સવારે એક ટોક આવતો, એ હું સાંભળતો. એમાં એ ઇંગ્લિશમાં કહે તો 5 W's અને 1 H, એની વિશે એ વાત કરતા. એ 5 ક્વેશ્ચન છે, વાય, હુ, વોટ, વેન, વેર અને હાઉ. વાય, કેમ, વોટ, હુ, હુ એટલે કોણ, વોટ શું, વેન ક્યારે, વેર ક્યાં અને હાઉ કેવી રીતે. આ બધા વિચારો આપણે આવે, તમે એક દિવસમાં જુઓ તો કેટલા આવે, કેવી રીતે આપણે પૂછે, વાય ડીડ યુ ડુ ધીસ, કેમ કર્યું, હુ ડીડ ધીસ, કોણે કીધું, કોણે કીધું તને, આપણે સવાલો એવી રીતે પૂછો, વોટ શું થયું, વેન ક્યારે, ક્યારે થયું, વેર ક્યાં આગળ, મને તો નથી ખબર, અને હાઉ કેવી રીતે. એટલે સવાલો જે છે, સવાલો ખોટા નથી, પણ આપણે એ સવાલો કયા સંદર્ભમાં પૂછી રહ્યા છીએ. હવે કાલનો એક અનુભવ તમને કહું. કાલે હું ગાડી ચલાવીને આવી રહ્યો હતો અને હું કોઈક જોડે ફોન પર વાત કરી રહ્યો હતો અને સાથે કંઈક બીજું કંઈક કર્યું, તો મને જે બેન જોડે હું વાત કરી રહ્યો હતો એને મને પૂછ્યું, મને મને એને કીધું, તું સાથ સાથ મેં કરતા હે ક્યા, તું, હા મેં સાથ મેં કરો. તો એને મને પૂછ્યું, તું કમ્ફર્ટેબલ હે ક્યા. ત્યારે મેં એમને પૂછ્યું, મેં કીધું તમે શું પૂછવા માંગો છો, તમે કેવા શું માંગો છો. તો કે હું કેવા એમ માંગુ છું કે ડ્રાઇવિંગ કરતા કરતા બીજું કામ ના કરવું જોઈએ, કારણ કે એક્સિડન્ટ થવાના ચાન્સ હોય. પણ એને પૂછ્યું કેવી રીતે, એને પૂછ્યું તું કમ્ફર્ટેબલ હે ક્યા. અચ્છા હું એનો જવાબ આપું, હું કમ્ફર્ટેબલ છું, તો એનો શું જવાબ આપતી, એ કઈ જવાબ ના આપી શકતા. એટલે પછી મેં કીધું, બેન તારે પૂછ્યું શું છે, તો તારે એમ કેવું છે કે ભાઈ તું ગાડી ચલાવતા ચલાવતા ના કર, તો તું કયો પ્રશ્ન પૂછી શકે, તું પ્રશ્ન એ પૂછી શકે કે ભાઈ તું ગાડી ચલાવતા કરે છે, એક કામ કર ને, તારે જે કરવું છે ગાડી સાઈડ પર પાર્ક કરીને કર ને, તો કેમ રહેશે, એમાં પણ કેમ આવ્યું, કાં તો એમ કે એક કામ કર, તું પહોંચી જા પછી કર, તો ચાલશે, તો ફાવશે. તો એવી રીતેના પ્રશ્ન આપણે પૂછતા નથી. હવે યુઝ્યુઅલી જે સવાલો આવે છે એ આવે છે ઈગો થી. જેવી રીતે આપણે સવાલો લોકોને પૂછીએ, ઘણી વાર કોઈક લેટ આવે, સમજો કે આપણે જ કોઈ ફેમિલી મેમ્બર હોય કે કોઈ લેટ આવે, તો આપણે પૂછીએ કેમ લેટ થયો, ક્યાં ગયો, તો સવાલ એવી રીતે આવે. હવે આપણે જ એ પરિસ્થિતિમાં પોતાની જાતને મૂકીએ કે આપણને એ વસ્તુ કોઈ પૂછે તો આપણને ગમે કે આપણને ચાલે. હવે એની પાછળ ડેફિનેટલી આપણા ફેમિલી વાળા કે બીજા જે છે સ્નેહીજનો છે એ લોકોનું કદાચ કેર હોય, કન્સર્ન હોય, પણ એ સવાલ તમે કેવી રીતે પૂછી રહ્યા છો એની ઉપર ઘણું બધું નિર્ભર છે. એટલે આપણે સવાલો જે પૂછીએ છીએ ને એ પૂછવાને આપણે એવી રીતે નથી પૂછતા કે સામેવાળાને એની સ્વીકૃતિ હોય, એનું એક્સેપ્ટન્સ હોય. એટલે આપણે સવાલોનો આપણને સીધો જવાબ બી નથી મળતો, કાં તો આપણને લોકો કોઈ પૂછે તો આપણે ઇરિટેટ થઈ જઈએ કે ભાઈ આપણને આવા સવાલ પૂછે છે. તો ગ્રુપમાં જેટલા લોકો છે અત્યારના, તમે અગ્રી કરો છો કે આ અત્યાર સુધી મેં જે કીધું એ વસ્તુને અગ્રી કરો છો? હોય તો તમે ખાલી યુ કેન રેઝ યોર હેન્ડ ઇન ધ ચેટ બોક્સ, આઈ ગેટ આઈ કેન નો દેટ તમે યુઆર, આપણે બંને એક જ પેજ ઉપર છીએ.
આર દે એબલ ટુ રેઝ ધર હેન્ડ્સ કે આપણે ઓફ રાખ્યું છે? યસ, ઓકે. હવે આપણે એ વસ્તુ કેમ નથી, આપણે એમાં આપણે કેમ ડિસ્ટર્બ થઈ જઈએ છીએ, કેમ પ્રશ્નો ડિસ્ટર્બ કરીએ છીએ? હવે કોઈને પણ પૂછીએ તો એ લોકો એમ જ કહેવાના છે કે તું શું કરીએ, સવાલો ના પૂછીએ. હવે મારા મધર છે, એ કન્ટિન્યુઅસલી સવાલો પૂછ્યા જ કરે, એમનું કામ જ છે, એમની પાસે કામ જ એ છે કે એ સવાલ જ પૂછ્યા કરે. તો લોકડાઉન નો પીરિયડ આવ્યો ને ત્યારે ઘણો બધો સમય અમે લોકો સાથે રહ્યા, કારણ કે ઓલમોસ્ટ ફોર મોર ધેન 6 મંથ્સ, 6 મહિનાથી વધારે એ પરિસ્થિતિ એવી હતી કે ઘરમાં સાથે હવે આટલા વર્ષોથી ક્યારે એક સાથે આટલો સમય એક જોડે, ના એમને મારી આદત હતી ના મને એમની આદત હતી કે એક સાથે અમે લોકો સાથે રહીએ. હવે ત્યારે તો જે પણ ઘરમાં અહીંયા હાઉસ હેલ્પ હોય કે કઈ હોય કઈ નહોતું, એટલે બધું જાતે જ કરવાનું હતું, ઘણું બધું કામ એ ટાઈમમાં સાથે મળીને કર્યું. પણ એમની પદ્ધતિ અલગ ને મારી પદ્ધતિ અલગ, એમને જોઈએ બધું સચોટ પર્ટિક્યુલર, અને મારું બિહેવિયર એવી રીતે કે ભાઈ હું તો કરું છું ને, કરીને આપું છું તને, કરીને આપું એનાથી મતલબ છે ને હું કરીને આપું છું, એટલે એ વસ્તુમાં ક્લેશ થતો. હવે એમનું કેવું એમ હતું કે ભાઈ કરવું જ છે તો પછી હું કઉ છું એ પ્રમાણે કેમ નહીં કરું. અને શરૂઆતમાં થોડું સહન શક્તિ રહી, પછી મેં કીધું પણ હું તને કરીને આપું છું તો તને પ્રોબ્લેમ શું છે, કામ તો થઈ રહ્યું છે, તો થોડું એડજસ્ટ કરતા શીખ, એવી રીતે મેં એમને કીધું અને કહેતો રહ્યો. એક દિવસ ધ્યાનમાં બેઠો ને તો મને આવ્યું કે હું એમને કહું છું કે તું એડજસ્ટ કરતા શીખ, હું પોતે કેમ એડજસ્ટ નથી કરતો, અગર કરવું જ છે તો એમના હિસાબે કરીને આપવામાં શું વાંધો છે. ઠીક છે, મારે મારી રીત છે, જે પણ મારી પદ્ધતિ છે એની કરતા મારે બહાર નીકળીને કદાચ કરવું પડશે, તો શું ફરક પડે છે? વોટ ડિફરન્સ ડઝ ઇટ મેક? ઇફ ઇટ મેક્સ હર હેપી, અગર એનીથી એને શાંતિ મળી રહી છે તો વાય નોટ. તો પ્રશ્નની પાછળનું, એની પાછળ જે ચાલતી ડિસ્ટર્બન્સ છે ને, એ વસ્તુનું મેં ઇન્ટ્રોસ્પેક્શન કર્યું કે વિચાર કર્યો કે કેમ પ્રશ્નો ડિસ્ટર્બ કરે. પ્રશ્નો એટલે ડિસ્ટર્બ કરે કારણ કે જ્યારે પણ કોઈ પ્રશ્ન ઊભો થાય છે, ઇટ કમ્સ આઉટ ઓફ નોન એક્સેપ્ટન્સ, ઇટ કમ્સ આઉટ ઓફ અ રિજેક્શન. આપણે એ વસ્તુની સ્વીકૃતિ નથી કરતા, એની અસ્વીકૃતિ હોય છે, આપણે એ વસ્તુ માટે આપણી વિચારસરણી હોય છે અને એ હિસાબે આપણે એ પ્રશ્ન પૂછીએ છીએ. પણ ત્યારે મનની સ્થિતિ એવી નથી હોતી કે આપણે સવાલ એવી રીતે પૂછીએ કે સામેવાળાને સમજ આવે, એ વસ્તુનું આપણે ધ્યાન બિલકુલ નથી રાખતું. એટલે કોઈ ક્યારે પણ કઈ કે તો તરત આપણી પાસે એની માટે રિએક્શનમાં કોઈ જવાબ તૈયાર હોય. હવે હું મારો પ્રોફેશન છે કાઉન્સેલિંગ કોચિંગ, તો હું અત્યારના મારા સમજો કે આવી રીતે અત્યારના ઝૂમ કોલ્સ ચાલી રહ્યા છે, તો હું ઝૂમ કોલ પર બેઠો અને એમને ખબર હોય કે ભાઈ મારો કોલ ચાલુ છે ને એમાં અત્યારના ડિસ્ટર્બ ના કરવું જોઈએ. અત્યારના સમજો કે હું આ કોલ ઉપર છું, આપણે હજી બીજો કલાક સુધી છે, અને એમને કયા પછી પણ એ આવીને મને કંઈક ને કંઈક આવીને પૂછશે, એટલે પહેલા સૌથી પહેલા તો એક નોન એક્સેપ્ટન્સ આવે, એટલે ઇરિટેશન આવે, એટલે પહેલામાં પહેલા અહીંયા આગળ ઓકે આ બ્રાઉઝ ગેટ ટેન્સ્ડ, એટલે પછી એને કહું કે હમણાં નહીં પછી. ઓકે, પછી હું રાહ જોઉં કે ક્યારે કલાક પતે અને પછી હું બહાર જઈ, રૂમની બહાર જઈને જ્યાં હોય ત્યાં જઈને એમને સૌથી પહેલા કહું તે કેમ દરવાજો ખટખટાવે, તે કેમ મને બોલાવે, મેં તને ના પાડી હતી ને કે મારું કોલ ચાલુ છે,
એટલે એમને બોલવાનો તો મેં મોકો જ ના આપ્યો. રિએક્શન આવ્યું, મેં એમની જોડે વાત કરી, હું ડિસ્ટર્બ થયો, એ ડિસ્ટર્બ થયા, એ ડિસ્ટર્બ થાય એટલે ડેફિનેટલી મારા ફાધર પણ છે તો એ પણ ડિસ્ટર્બ થઈ જાય, કારણ કે માહોલ થોડું ટેન્સ થઈ જાય અને અણગમો થાય. હવે એ અણગમામાં પાછળથી બેઠા બેઠા એક રિગ્રેટ આવે, એક પશ્ચાતાપ થાય કે મેં આમ કેવી રીતે વાત કરી. વી ફીલ ગિલ્ટી મોસ્ટ ઓફ ધ ટાઈમ્સ. સો આઈધર વી ગો ઇન ટુ એન ઈગો એન્ડ હેવ અ ચાર્જ, કે આપણે ઈગોમાં આવીને કદાચ આપણે રોષથી બોલીએ, અને કાં તો આપણે ગિલ્ટમાં રહીએ, આપણે ડિસ્ટર્બ રહીએ. તો બેવ કેસીસમાં દેર ઇઝ ડિસ્ટર્બન્સ. એટલે મારી એમની સ્વીકૃતિ નથી એ ટાઈમમાં, એ અન્ડરસ્ટેન્ડિંગ નથી કે એમનો સ્વભાવ છે, એમની પ્રકૃતિ છે અને મારી પ્રકૃતિ કરતા વિપરીત છે. જેમ મારી પ્રકૃતિ એમની જોડે કે બીજા કોઈ જોડે મેચ નથી થતી, એવી રીતે લોકોની બી પ્રકૃતિ મારી પ્રકૃતિ જોડે મેચ નથી થતી. આપણે કોઈ પણ કામ કરતા હોઈએ અને કામ કરતા કરતા, સમજો અત્યારના તમે બેઠા છો અને તમે સાંભળી રહ્યા છો અને કંઈક આજુબાજુમાંથી જોરથી અવાજ આવ્યો, તો બે જગ્યા ઉપર હલચલ થાય. એક એ ઘડીએ તમારી હલચલ થઈ જાય, કારણ કે તમે જે સાંભળી રહ્યા છો કે જે કાર્ય કરી રહ્યા છો એમાં એ ડિસ્ટર્બન્સ આવી જાય. સમજો તમે અત્યારના સાંભળી રહ્યા છો અને એક તમે જે પણ જ્યાં પણ રહો છો ત્યાં આજુબાજુમાં કંઈક કન્સ્ટ્રક્શનનું કામ ચાલી રહ્યું છે અને ત્યાં આગળ ડ્રિલિંગનો અવાજ આવે છે. હવે એ ત્યાં ડ્રિલિંગનો ઈટ ટાઈમના સાંજના ટાઈમમાં જ એ ડ્રિલિંગનું કામ ચાલુ છે. સમજો અત્યારના ત્યાં કેટલા 5:30 છ વાગ્યા ને, ત્યાં આગળ લગભગ કેટલા વાગ્યા, 6 વાગ્યા ને. તો અત્યારના સમજો એ ટાઈમે તમે 6 વાગ્યાની આસપાસ હોય, હવે 2 દિવસ 3 દિવસ 4 દિવસ તમે કંઈક ને કંઈ ને એ જ ટાઈમે તમને એ ડ્રિલિંગનો અવાજ આવે, એટલે પહેલામાં પહેલા તો તમે ત્યાં ડિસ્ટર્બ થઈ ગયા કે તમે જે કરતા હતા એમાં એક ડિસ્કનેક્શન આવી ગયું. બીજું ડિસ્કનેક્શન આવે જ્યારે એ વસ્તુ તમારા માઇન્ડ અને ઇન્ટેલેક્ટમાં સેટ થઈ જાય. 5મે 6ઠે દિવસે છે ને, 6:30 વાગે ને, તો તમે મનથી તૈયારી રાખો કે આ અવાજ હમણાં આવવો જોઈએ. અને અવાજ ના આવે ને તો વારંવાર ઘડિયાળ જોવો, કરે હજી અવાજ ના આવે. 6:35 અવાજ આવે પત્તા કે હા હવે અવાજ આવી ગયો, એટલે હવે ડિસ્ટર્બ થઈ ગયા. એટલે મન જે એટલું ચંચળ છે કે એક એક સેકન્ડની અંદર એ આપણને આપણે જે કરી રહ્યા છે ને એમાંથી આપણને ઉપાડીને ખેંચીને લઈ જાય. એટલે જ લગભગ ઘણા બધા લોકોને યોગમાં બેસવા માટે બહુ તકલીફ પડે. જ્યાં અહીંયા લોકો વિપશ્યના કરવા જાય તો એ 10 દિવસ માટે લોકોને મૌનમાં બેસવાનું હોય, બીજે ત્રીજે દિવસે તો ઘણા લોકો ભાગીને પાછા આવી જાય. આપણે આપણે ત્યાં પી કે જ્ઞાન યોગ ધારણા અને સેવા, તો કે આ જ્ઞાન તો ઘણું બધું છે, સેવા બી કરી લેશું, પણ યોગ અને ધારણામાં તકલીફ છે. કેમ? કારણ કે મન સ્થિર નથી રહેતું, કારણ કે સવાલો એટલા બધા છે. એક જાણવાની ઉત્સુકતા, એ આપણને ખ્યાલ પણ ન હોય કે કેટલું આપણને એ રૂલ કરતું હોય છે, એ આપણને એટલું બધું એની અંદર વાળીને વંટોળીને રાખતું હોય છે કે આપણે ઘણા સવાલો પૂછે ને તેની પાછળનો કોઈ મતલબ જ નથી હોતો. અચ્છા, વોટ એવર હેપન, હવે સમજો કે કઈ વસ્તુની અસ્વીકૃતિ છે, એ વસ્તુ કોઈ થઈ ગઈ, કોઈ કઈ કઈ બોલ્યું કે કર્યું જે તમને એક્સેપ્ટેબલ નથી, તો કાં તો તમે એ વસ્તુને એક્સેપ્ટ કરો, કાં તો એ વસ્તુને રિજેક્ટ કરો. તમે એ વસ્તુને ચેન્જ તો ના કરી શકો, કારણ કે એ ઓલરેડી થઈ ચૂકી છે. હવે રિજેક્ટ કરો તો એટલો ટાઈમ તમને લાગે, એટલો ટાઈમ એનર્જી એ લાગે તમને એને રિવર્સ કરવામાં અને જીવનમાં આગળ વધવામાં. જોઈએ છે બધાને શું, અત્યારના કોઈને પણ પૂછે શું જોઈએ છે, મને તો શાંતિ જોઈએ છે, મને ખુશી જોઈએ છે, પણ કેવી રીતે
કેવી રીતે મને મળે? આ જો ને મારા ઘરના લોકો સમજતા જ નથી. આ ઓફિસમાં છે ને કામ કરવું છે, પણ છે ને ત્યાંના લોકો, ત્યાંના કલીગ્સ છે ને, દે આર નોટ સપોર્ટિવ. દે આઈ ડોન્ટ નો વાય, વોટ ઇઝ દેર પ્રોબ્લેમ, વાય, વોટ, વેન, વેર, હુ અને હાઉ. આ છ પ્રશ્ન છે ને, ઇટ એક્ટ્સ લાઈક અ પોઈઝન. વાય? બીકોઝ આપણી પીસ ઓફ માઇન્ડ એ લઈને જાય, મનની શાંતિને લઈને જાય, અને એને જોડે લઈ જાય સંબંધો, આત્મીયતાને. ઇટ ટેક્સ અવે ધ ઇન્ટિમસી, ધ ક્લોઝનેસ ઇન એની રિલેશનશીપ. સો ઇન અ મોમેન્ટ, અત્યારના એક ઘડી આપણે આપણે ખાલી 10-15 સેકન્ડ આપણે શાંતિથી બેસીને વિચારીએ કે કયા ટાઈપના પ્રશ્નો છે, કે આપણે કયા પ્રશ્નો પૂછી રહ્યા છે લોકોને, જેનીથી આપણે બી ડિસ્ટર્બ થઈએ છે અને આપણી આજુબાજુના લોકો પણ ડિસ્ટર્બ થાય છે. 15 સેકન્ડ 20 સેકન્ડ ખાલી વિચાર કરો, એની પછી આપણે આગળ વધીએ. શાંતિ તો આપણી હ્યુમન ડિઝાઇન છે, મનુષ્યનો આ પ્રકૃતિ છે સવાલ પૂછવું, કંઈક ને કંઈક ચેન્જ લાવવું, કસેક ને કસેક કોઈકને સલાહ આપવી, કસેક ને કસેક કરેક્શન કરવું. ખોટું છે? ના, ખોટું નથી. ફક્ત ચેન્જ એટલો લાવવાનો છે કે આપણે જે વસ્તુની સ્વીકૃતિ નથી કરી રહ્યા ને, એને પહેલા આપણે સ્વીકૃતિ કરવાની છે. એક્સેપ્ટ, યુ મે નોટ એગ્રી, તમે એ વસ્તુ માનો નહીં, પણ તમે એ વસ્તુ સ્વીકારો નહીં તો ના ચાલે. કારણ કે તમારા ન સ્વીકારવાથી એ પરિસ્થિતિ કે એ વાત બદલાતી નથી. તો આપણે જ્યારે આપણા ફેમિલી મેમ્બર હોય છે કે કોઈ પણ બીજા હોય છે, આપણે કેવા રીતના પ્રશ્ન એ લોકોને પૂછીએ કે એ લોકોનું માઇન્ડ ઓપન થાય કે આપણને જવાબ આપે? આપણે એવું શું આપણી અંદર એ રીતનો બદલાવ લાવીએ કે આપણે જોઈએ કે એ સવાલ પૂછવાની જરૂર શું છે? જે મેં વાત કરી, આપણે ઉત્સુકતાની વાત કરી, જાણવાની, ઘણા સવાલો આપણે પૂછીએ, શું થયું, ક્યાં ગયા હતા? ગુજરાતમાં લોકો ક્યાં ગયા હતા? શું થયું? સવાલ પૂછે. તમારે જાણીને શું કરવું છે? નહીં, આમ જ. એટલે એની પાછળ કોઈ તથ્ય નથી હોતું, પણ એક સવાલ પૂછવાની આદત જે વર્ષોથી પડી ગયેલી છે. અને આપણે એ જ માહોલમાં આપણો આપણો ઉછેર થયો છે, જ્યાં આપણે જોયું છે કે હા, સવાલ પૂછવું નોર્મલ છે. પણ એનો શું અસર, એનો શું ઇમ્પેક્ટ પડે છે અત્યારના જ્યાં આપણે પહોંચ્યા છે જીવનમાં, જ્યાં આગળ જુઓ કે જે તમારું પીસ ઓફ માઇન્ડ જે લઈ જાય છે, જે ડિસ્ટર્બ કરે છે, કે જે રિલેશનશીપમાં તણાવ લાવે છે, આપણે એનો ખ્યાલ પણ નહોતો. એટલે એની ઉપર પણ પાછા આપણે કમ્પ્લેન કરીએ કે જોને સમજતા નથી, મારો શું વાંક. પાછા આપણે 10 લોકો જઈને, 10 લોકોને જઈને વાત કરીએ કે જો બેન, મારે તમને એક વાત કેવી છે, હવે આમને છે ને મેં એક સવાલ પૂછ્યો, હું સવાલ પૂછો ને એટલે મારી ઉપર વરસી પડ્યા, બૂમા બૂમ કરવા માંડ્યા, ગમે તેમ બોલો, હવે બોલો બેન મારો શું વાંક. ના બેન, મને કોઈ કઈ ખોટું કર્યું ને? પછી આપણે વી લુક ફોર સિમ્પથી ફ્રોમ પીપલ. પણ તમે અંતકરણમાં પોતાની જાતને પૂછો ને, તો તમને ખબર હોય કે તમે એ સવાલ ખોટો પૂછ્યો. ઉત્સુકતા, જાણવાની જરૂર, એક બીમારી છે કે જે આપણે આપણને ખબર પણ નથી હોતી કે આપણે
સવાલ પૂછીએ તો તો કેમ પૂછીએ છીએ? અચ્છા, જવાબ લઈને આપણે બેસી જઈએ. આપણે સવાલ પણ પૂછીએ ને તો એ ડાયરેક્ટ સવાલ ના પૂછે, ઘણા લોકો કટાક્ષમાં પૂછે, સીધો ના સવાલ પૂછે, એ પૂછે આડી રીતે, આડકતરી રીતે. પછી જવાબ આડો આવે, જવાબ આડો આવે તો કે સીધી રીતે નથી કહેવાતું. તો ભાઈ સામેવાળા કે પણ તમે સવાલ જ એવો પૂછો તો હું શું કહું? તમે મને સીધું પૂછો ને તમારે શું પૂછવું છે? જ્યારે અત્યારના સમયમાં અમારા જે અનુભવથી હું કહું, અને આ પણ આ જે જર્ની છે ને એમાંથી હું પણ ગુજરી ચુક્યો છું, આઈ હેવ ઓલ્સો પાસ ધેટ સ્ટેજ, અને એનું ઇમ્પેક્ટ મેં મારા ઉપર ને મારા સરાઉન્ડિંગ્સ પર, રિલેશન પર ને કમિટમેન્ટ્સ પર, બધા ઉપર જોયું મેં. અને એ વસ્તુનું મને જ્ઞાન થયું કે નહીં, આ જે કરી રહ્યો છું ને એ ખોટું કરી રહ્યો છું. એટલે જે મને રિઝલ્ટ મળી રહ્યું છે ને, મળી રહ્યું છે ને, ઇટ ઇઝ વેરી મચ કો રિલેટેડ, એ બરાબર મેચ થાય છે. કારણ કે હું મારું બોલવાનું, મારું પૂછવાનું જેવી રીતે છે, મારો એપ્રોચ જ એવી રીતે છે કે એની સામે આવી રીતનું જ જવાબ મને મળી શકે, બીજું ના મળી શકે. તો આજના સમયમાં લોકોની સહનશીલતા, ઇનસિક્યોરિટીઝ, સહનશીલતા ઓછી થઈ ગઈ છે અને ઇનસિક્યોરિટીઝ વધી ગઈ છે. અગર આજે 20 વર્ષ પહેલાનો ટાઈમ જોઈએ, અને બહુ લાંબો ટાઈમ બી ના જોઈએ, 20 વર્ષ પહેલાનો ટાઈમ જોઈએ અને અત્યારનો ટાઈમ જોઈએ, તો તમે લેવલ ઓફ ઇનસિક્યોરિટીઝ જુઓ કે લોકોને કેટલી વધી ગઈ છે. લોકોએ સ્ટાર્ટેડ લગ્ન કરે એ પહેલા પ્રીનપ એગ્રીમેન્ટ કરે, પ્રીનપશિયલ એગ્રીમેન્ટ કરે. કેમ ભાઈ? સિક્યોરિટી જુઓ. જ્યારે લગ્ન નો બેઝ જ છે, મેરેજ નો બેઝ જ છે વિશ્વાસ. પણ ના, મને મારી સિક્યોરિટી જોવે. વોટ ઇફ યુ લીવ મી એન્ડ ગો અવે? દેન વોટ અબાઉટ મી? વોટ ઇફ? અગેન ક્વેશ્ચન. એટલે જે અત્યારના ટાઈમમાં જે કલાઓ, જે અત્યારના આપણે 16 કળા થી આવીને અત્યારના નીચે આવતા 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 અત્યારના 0 કલા પર આવી ગયા. ઘણા લોકો જો તો બિચારા માઇનસ કલામાં વયા ગયા છે. એ કળાઓ ખતમ થઈ ગઈ છે, એટલે સહનશીલતા ખતમ થઈ ગઈ છે, અન્ડરસ્ટેન્ડિંગ પાવર ઓછો થઈ ગયો છે, કોઓપરેશન પાવર ઓછો થઈ ગયો છે, એકોમોડેટ કરવાનો પાવર ઓછો થઈ ગયો છે, સેક્રિફાઈસ ને કોમ્પ્રોમાઇઝ કરવાનો પાવર ઓછો થઈ ગયો છે. એન્ડ ફોર એવરીથિંગ દેર ઇઝ ઇનસિક્યોરિટી. એ ઇનસિક્યોરિટીને કારણે એટલા બધા સવાલો આવે, અને સવાલો ના જવાબ પણ જે સામેવાળો વ્યક્તિ હોય ને એ પણ જવાબ તૈયાર જ રાખે. અમુક લોકોને, ઘણા લોકોને ખબર જ હોય કે આ છે ને આ સવાલ પૂછવાના છે, એટલે એ જવાબ તૈયાર કરીને રાખે કે આ સવાલ પૂછશે અને એમાંથી આ જવાબ ઉકાઢીને આપીશ. Then it becomes a battle. એની પછી એ યુદ્ધ રહે કે કોણ જીતી રહ્યું છે. સવાલ પૂછવા વાળો એ રાખે કે હું સવાલ પૂછીને જીતીશ, અને જવાબ આપવા વાળો કે હું સવાલનો જવાબ આપું તો જોઉં, હું આપું જ નહીં. એટલે આની અંદર પીસ ઓફ માઇન્ડ ના પીસીસ ઓફ માઇન્ડ થઈ જાય. એક ના રહે, સ્થિર ના રહે મગજ. આજની તારીખમાં સ્ટ્રેસ જુઓ, ધ અમાઉન્ટ ઓફ સ્ટ્રેસ પીપલ હેવ, ડિસ્ટર્બન્સ, ડિપ્રેશન, એન્ઝાયટી, ડાયાબિટીસ, બ્લડ પ્રેશર. કેમ? કારણ કે મન સ્થિત છે જ નહીં, સવાલોથી જોડાયેલું છે, સંકળાયેલું છે, તેનીથી ઘેરાયેલું છે. તો મનની શાંતિ મળવાની ક્યાં? નીકળવાનો રસ્તો છે, અને નીકળવાનો રસ્તો એ છે કે પોતાની સ્થિતિમાં સ્થિત થાવ. એમ બાબાએ શરૂઆતમાં જે ભાઈએ સોંગ મૂક્યું ને, યાદો મેં તેરી બાબા હોતી સચ્ચી કમાઈ,
તો આપણે અત્યારના ભાગ્યશાળી છીએ કે આપણે બ્રાહ્મણ પરિવારના હિસ્સા છીએ, આપણે એનો ભાગ છીએ. બાબાએ આપણને એ રીતની પાલના આપી છે, અનકન્ડિશનલ, જે આપણને દુનિયામાં કોઈ નથી આપતું. તો એ જ ઇનસિક્યોરિટીની જરૂર શું? એટલે સૌથી પહેલા જરૂર છે એક્સેપ્ટન્સની, બીજી જરૂર છે પોઝ લેવાની, અને ત્રીજું છે એ પોઝ લઈને પછી રિસ્પોન્ડ કરવાનું. એક્સેપ્ટ, પોઝ અને રિસ્પોન્ડ. પહેલા વસ્તુને એક્સેપ્ટ કરો, પહેલા વસ્તુને સમજો, એક્સેપ્ટ કરો, પછી જરાક થોભી જાઓ, વિચાર કરો, અને પછી એ વસ્તુનો જવાબ આપો. સવાલ પૂછવો હોય તો કોઈ લેટ આવે, ક્યાં ગયો તો, કેમ લેટ થયું, એની જગ્યા પર એ રીતે સવાલ પૂછો કે બધું બરાબર છે ને, હા તો થોડું લેટ થયું ને એટલે મને ચિંતા થઈ, એટલા માટે પૂછ્યું, બીજું કઈ. તો એ સવાલ એવી રીતે પૂછ્યો તો સામેવાળાને એ વસ્તુની સ્વીકૃતિ આવે, જવાબ આપવાનું કદાચ એને મન થાય. એટલે સવાલોને આપણે સ્વિચ કરીએ, આપણે જે રીતે પૂછીએ છીએ એને આપણે સ્વિચ કરીએ. એટલે લાગણી છે તો લાગણી તરીકે પૂછીએ, નોટ એઝ એન અટેક. આપણે કોઈને વાર કરી રહ્યા આપણે એવી રીતે સવાલ ના પૂછીએ. અને હરેક વ્યક્તિને અધિકાર છે પોતાની લાઈફની પ્રાઇવસીનો, એને ના કહેવું હોય તો ના કે, પણ તમારો સંબંધ શું એની ઉપર ડિપેન્ડન્ટ છે કે જવાબ આપે કે ના આપે? અને જો ના આપતા હોય તો આપણે આપણી જાતને કેવી રીતે વાળીએ કે આપણી અંદર શું બદલાવ લાવીએ કે સામેવાળાને આપણી જોડે શેર કરવામાં પ્રોબ્લેમ ના આવે? એટલે સવાલો પૂછવું ખોટું નથી. આ જે 6 સવાલ જે કીધા ને એ પૂછો, પણ એ પ્રગતિ માટે પૂછો, આગળ વધવા માટે પૂછો. અત્યારના જેમ પરિસ્થિતિ અત્યારના લોકડાઉનની છે કે અત્યારના પાછી ઇન્ડિયામાં ટેન્સ થઈ ગઈ છે સિચ્યુએશન, તો એમાં એક સવાલ પૂછો કે ઓકે હવે આનો કેવી રીતે હલ કરી શકીએ. તો એ સવાલ એ પ્રોગ્રેસિવ છે, એ વસ્તુને આગળ વધારવા માટે મદદ કરશે. પણ એવા સવાલ પૂછીએ જેનીથી કોઈ મદદ ના થવાની, અને ઉલટાનું એ વસ્તુ ઓર ખરાબ થાય, સંબંધ ઓર ખરાબ થાય, એ સવાલોને અવોઇડ કરી એને કમ્પ્લીટલી આપણે જીવનમાંથી કાઢી નાખવાની જરૂર છે. તો સવાલ એવા પૂછો જે સામેવાળાને જવાબ આપવાનું મન થાય. બાબા કહે છે પોતાની ઉપર કામ કરો, પોતે તમે કેવી રીતે પોતાની અંદર પરિવર્તન લાવી શકો કે સામેવાળો એ વસ્તુને સ્વીકાર કરી કરવાની તૈયારી દેખાડે. પણ એની માટે જરૂર છે પહેલા પોતે સ્વીકાર કરવો. એટલે આજથી તમે જે પણ તમારી લાઈફનો એરિયા હોય કે જ્યાં પણ તમને આ વસ્તુ દેખાતી હોય કે આ પ્રશ્નો છે, તો પહેલા તમે પોતાની જાતને એ પ્રશ્ન પૂછો કે મારે આ પ્રશ્ન પૂછવાની જરૂર શું છે? Why do I want to ask this question? What is the outcome that I want from this? મને આ સવાલ પૂછવાથી એનો શું પરિણામ જોવે છે? જો એ સવાલ હું પૂછું તો એનું શું પરિણામ આવી શકે? આપણે સવાલો તો પૂછીએ અને કદાચ એનો આપણને જવાબ મળી બી જાય. આપણે સમજો કે ધાક ધમકીથી કે પ્રેશર કરીને કે ડોમિનેટ કરીને આપણે એક સવાલ પૂછીને સામેવાળા પાસેથી જવાબ લઈ લઈએ, તો એ ઘડીએ તો આપણે જીતી ગયા, પણ લાંબા ગાળા હિસાબે જુઓ ને તો તમે હારી ગયા. કેમ?
કારણ કે એ સંબંધની અંદરની આત્મીયતા તમે એ સ્તર સુધી તમે ખોઈ દીધી. એટલે એ એ જુઓ કે તમારી કોઈ ઇનસિક્યોરિટીઝ છે, તમને કોઈ ઇનસિક્યોરિટીઝ લાગી રહી છે કે તે તમને સવાલ પૂછવા નહીં માટે તમને મજબૂર કરી રહી છે. તમે પૂછી રહ્યા છો સવાલ, તો તમે એ સવાલ ઓટોમેટિક આવે છે એવી રીતે પૂછી રહ્યા છો કે તમે એ સવાલ વિચારીને પૂછી રહ્યા છો? અને અગર વિચારીને પૂછી રહ્યા છો તો એ કેવી રીતે સવાલ પૂછવું કે એ એનો યોગ્ય જવાબ મળે? બહુ રમૂજની વાત છે. હું ઘરે જ્યારે પણ આવું ને તો મારી મમ્મી છે મને સવાલ પૂછે. આવી ગયો ભાઈ? એટલે હું એને જવાબ આપું, પાછો રમૂજમાં જવાબ આપું, ના હું નથી આવ્યો, હું આવું છું પાછળથી, હું નથી આવ્યો. એટલે મને કે નહીં આ તો ખાલી પૂછવાની રીત છે. તો આપણે લોકોને પૂછવું હોય તો શું પૂછવું હોય? આવી ગયા એટલે પૂછે, અચ્છા કેમ રહ્યો દિવસ, સારો રહ્યો? આપણે એમ પૂછી શકીએ. એટલે આ સ્વિચ લાવવું જરૂરી છે. જે સ્વિચ કઈ લાવવાની જરૂરી છે, આપણે જે ઓન ઓફ ની સ્વિચ હોય ને એવી રીતે જે રેઝિસ્ટન્સ છે, જે વસ્તુને આપણે રોકી રહ્યા છે, એને એક્સેપ્ટન્સમાં લઈ જવાનું છે. જે થઈ ગયું એની પાછળના પ્રશ્નો પૂછવાનો કોઈ મતલબ નથી. હવે એ વસ્તુને આપણે કેવી રીતે આગળ એનું સારું પરિણામ લાવી શકીએ, આપણે સવાલો એ રીતે પૂછીએ. મનની સ્થિતિ જેટલી સ્ટેબલ આપણે રાખશું, જેટલી સ્થિત રાખશું, એટલી સવાલો પૂછવાની જરૂર ઓછી પડશે. અને સવાલો જેટલા ઓછા પૂછશું એટલી મનની સ્થિતિ વધારે સ્થિત રહેશે. તો એ બંને ઇન્ટરકનેક્ટેડ છે. એટલે એમ વિચારો કે આ કરું આ કરું આ કરું તો મને મનની શાંતિ મળશે, એવું નથી. એની માટે તમારે પહેલ કરવી પડે. પહેલા કે તમે પહેલ કરો, તમે અમુક પોતાના સ્વભાવ સંસ્કાર, તમે જે રીતે લોકોનું તમારી તમે જે રીતે ઇન્ટરેક્શન છે લોકો જોડે, એની અંદર કંઈક બદલાવ લાવો તો નવું પરિણામ, સારું પરિણામ લાવવાની આવવાની જગ્યા છે. હવે અત્યારના આપણે ગ્રુપ પર કેટલા લોકો છે? આપણે અત્યારના ગ્રુપ પર 97 લોકો છીએ. હવે આપણે હું આમાંથી પૂછું કે 97 લોકોમાંથી કેટલા લોકોને મનની શાંતિ જોઈએ છે? હું હાથ ઉપર કરવાનું કહીશ તો બધા જ હાથ ઉપર કહીશ, કારણ કે મનની શાંતિ તો બધાને જ જોઈએ છે, ખુશી બધાને જોઈએ છે, આત્મીયતા સારા સંબંધો બધાને જોઈએ છે, પ્રફુલ્લિતતા બધાને જોઈએ છે. એટલે સ્ટ્રેસ, હાઈપરટેન્શન, ડાયાબિટીસ, હાર્ટ ઇશ્યુઝ, ડિપ્રેશન, એન્ઝાયટી, આ બધાનો આન્સર છે ફૂલ સ્ટોપ. ઇવન આપણે જોયું કે આપણે સમજો સંન્યાસીઓ હોય કે સ્ત્રીઓ હોય કે અમુક મહાનુભાવો હોય કે જે અમુક ગુરુઓ હોય, એ લોકો ચાંદલો લગાડે, ચાંદલો ને ઘણા લોકો મોસ્ટ ઓફ ધ ઘણા લોકો અલગ અલગ લગાડે, પણ લગભગ જો તો ચાંદલો છે ને તો ગોળ હોય અહીંયા એક. કેમ? કારણ કે આપણે અહીંયા છીએ, આપણે આ શરીર નથી ને, આપણે અહીંયા છીએ, આપણે આત્મા છીએ. અને એને પણ આત્માને આપણે કહે છે. આત્મા પણ કેવી રીતે દેખાડે છે? આત્મા જ્યોતિબિંદુ છે. એટલે આપણે આપણી જાતને એ જ્યોતિબિંદુ સ્વરૂપ માનીએ અને પછી માનીએ. એ પ્રશ્નોની પ્રશ્નાવલી, એ જે આખી કતાર જો બંધ થાય,
તો તમે જુઓ તો તમને કેટલી મનની શાંતિ મળે છે. અને આ પોતાના અનુભવથી કહું છું. હવે મને પણ ઘણા આદત હતી ઘણા બધા સવાલો પૂછવાની, અને ડાયરેક્ટ સવાલ નહીં, જેમ મેં પહેલા કીધું, જવાબ જોતો હોય તો સવાલ એવી રીતે પૂછું કે સામેવાળાને ચોઈસ ન હોય જવાબ આપવા માટે, પણ એમાં એની મંજૂરી નથી હોતી, મજબૂરી હોય છે જેનીથી જવાબ આપે છે, તો એનું પણ કર્મ બંધાય છે. એ કર્મનું જ્ઞાન જે મને આ જર્નીમાં મળ્યું, જે આ છેલ્લા 5-6 વર્ષમાં મળ્યું, કે કઈ પણ આપણી જોડે થતું હોય છે ને, એક તો ડ્રામા છે અને બીજું કર્મની લેણા દેણી છે. તો જે કર્મની લેણા દેણી છે અને જે ડ્રામામાં છે, તો એની માટે પ્રશ્ન પૂછવાની જરૂર જ નથી. જો આ વસ્તુનું જ્ઞાન છે કે ડ્રામા રિપીટ્સ ઇટસેલ્ફ, આ જે થઈ રહ્યું છે આ પહેલી વાર નથી થઈ રહ્યું, અકલ્પ કલ્પ કલ્પ થી ચાલતું આવ્યું છે અને આ પાછું થઈ રહ્યું છે અને પાછું થવાનું છે, જો આ જ્ઞાનમાં આપણે સ્થિત થઈ જઈએ તો સવાલ પૂછવાની જરૂર જ ન પડે. તો આજે તમને એક રિક્વેસ્ટ કરીશું કે આજે સાંજે તમે જ્યારે તમે જો પોતાને લખતા હો કે ના હોય તો તમે એક પેપર ને પેન લઈને લખો, કાં તો તમારા મોબાઈલમાં લખો કે તમે કયા કયા સવાલો પૂછી રહ્યા છો તમારા લોકોને, જે તમે એવોઇડ કરી શકો, કે ન પૂછો તો ચાલશે. આપણી અંદર છે ને, હું એક રમૂજમાં એક વાત કરું ને, તો આપણી અંદર છે ને એક ખંજવાળ હોય, અંદરથી અહીંયા ચળ હોય કે મારે આ સવાલ પૂછવો જ છે, જાણવું જ છે, જોઉં તો ખરા શું કે છે. અચ્છા, અમુક વસ્તુ ખબર પણ હોય આપણને, તોય આપણે પૂછીએ ક્રોસ ચેક કરવા માટે, જોવા દે શું જવાબ આપે છે. જોઈએ છે શું? મનની શાંતિ જોઈએ છે, શું ખુશી. અને સવાલો કેવા પૂછીએ છે? એ સવાલોથી મનની શાંતિ મળશે, ખુશી મળશે. હા, કદાચ એ ટાઈમે તમારો ઈગો સેટિસ્ફાય થઈ જશે. જો સામેવાળાએ જવાબ આપી દીધો જે તમારા મનમાં છે, તો મને ખબર જ હતી એટલે જ મેં પૂછ્યું, અને જો બીજો જવાબ આપે તો કે મને ખબર છે તું ખોટું બોલે છે, તો આપણે એવા સવાલ જ શું કામ પૂછીએ કે સામેવાળાને ખોટું બોલવાની જરૂર પડે? આપણે સવાલ પૂછ્યા ને સામેવાળો એ ખોટું બોલવાની મજબૂરી થઈ તો એનું પણ કર્મ બંધાય, તો આપણે શું કામ એ સાયકલમાં ઉતરીએ? અત્યારના જે આપણને બાબા કહી રહ્યા છે ને, આપણે જે જ્ઞાન છે કે અત્યારના લાસ્ટ ના લાસ્ટ નો સ્ટેજ છે, અત્યારના એકાઉન્ટ સેટલ કરવાનો ટાઈમ છે, તો આપણે ડેફિનેટલી જૂના કર્મોનો હિસાબ કિતાબ પૂરો કરવાનો છે, તો પછી શું કામ નો હિસાબ કિતાબનો ચોપડો બાંધવો? તો એક પ્રેક્ટિસ આજે બધા ભાઈઓને બહેનોને હું રિક્વેસ્ટ કરીશ કે કયા સવાલો છે જે તમે પૂછ્યા વગર ચાલે, એવા કયા સવાલો છે જે પૂછવા જરૂરી છે, અનિવાર્ય છે, પણ એવી રીતે પૂછીએ જેનીથી સંબંધ સારા રહે, સામેવાળાને જવાબ આપવાની મંજૂરી હોય, એને ઈચ્છા થાય, અને કયા સવાલ છે કે જેનો જવાબ ન મળે તો પણ એ તમારા મનની સ્થિતિને કોઈ હલચલ ના લાવે. કારણ કે મનની શાંતિ અને ખુશીનું ઠામ તો એક જ છે, અને એ છે ફૂલ સ્ટોપ. એટલે જ ઘણીવાર ઘણો વિવાદ ચાલતો હોય, આર્ગ્યુમેન્ટ ચાલતી હોય, ત્યારે તમે સાંભળ્યું હશે, હવે લાવો ને ભાઈ, હવે ફૂલ સ્ટોપ લાવો ને, પતાવો ને.
કેમ? કારણ કે અલ્ટિમેટ ડેસ્ટિનેશન, આપણું છેલ્લું સ્થાન એ જ છે મનની ખુશીને શાંતિ માટે, ફૂલ સ્ટોપ. હવે જોઈએ છે મનની શાંતિ અને ખુશી, તો પછી ડિસ્ટર્બન્સ લાવીને લાવવાનો શું મતલબ? તો ચાર સવાલ નહીં પૂછીએ, ચાર સવાલ એવી રીતે પૂછીએ જેનો જવાબ આપણને મેળવવા માટે સામે વાળાની ઈચ્છા હોય. અને ચાર સવાલ એવા હોય કે જેનો આપણે સવાલ પૂછે ને જવાબ ન મળે તો પણ આપણી મનની સ્થિતિમાં કોઈ હલચલ ના આવે. તો બધાને આ રિક્વેસ્ટ કે આજે આ કરો, અને પહેલા પોતાને અને પછી તમારી સાથે સંકળાયેલા લોકોને એમાંથી મુક્ત કરો. પોતે પણ મુક્તિ મળશે અને લોકોને પણ મુક્તિ મળશે, એ સેવાનું પણ ફળ મળશે. તો સવાલ કોઈને કઈ પૂછવા હોય, કઈ વાત કરવી હોય, વૈશાલી બેન તમને કોઈ સવાલ છે? મને કોઈ સવાલ છે? મને તો કોઈ સવાલ નથી. ના, મેં ખૂબ જ કોન્શિયસનેસ થી અને માઇન્ડફુલનેસ થી પ્રશ્ન પૂછ્યો જેથી કે મને એક્સેપ્ટન્સ થી જવાબ મળે. એક્ઝેક્ટલી. તો તમારો કોઈ પ્રશ્ન છે? કોઈ પ્રશ્ન કોઈકને, ભાઈઓ બહેનોને પૂછવો હોય કે કોઈકને કંઈક આ સાંભળીને કોઈ રિયલાઇઝ થયું હોય ને કોઈ અનુભવ શેર કરવો હોય તો કોઈ એ પણ કરી શકે, તો બાકીના લોકોને એમાં તેનો લાવો મળી શકે, એમાંથી બેનિફિટ થઈ શકે. તો જો તમને કોઈ પ્રશ્ન હોય તો તમે ચેટ બોક્સમાં લખી શકો છો, નહીં તો તમે હેન્ડ રેઝ કરો, તો મેં તમને અનમ્યુટ કરશું. અચ્છા, કલ્પનાબેન, નીરાબેન કલ્પનાબેનને અનમ્યુટ કરશો. હા, મને પ્રશ્ન એમ હતો કે વિનિશભાઈ, તમે વધારે કીધું કે આપણે બીજાને પ્રશ્ન પૂછીએ છીએ, એ કેવું છે? પણ આપણા મનમાં પોતાની વિશે જ પ્રશ્નો ઉભા થતા હોય તો એ કેવી રીતે હેન્ડલ કરવાના? જેમ કે કયા ટાઈપના પ્રશ્નો ઉભા થાય છે બેન? શારીરિક હોય, કે આ માણસ સાથે મારો સંબંધ કેમ સારો નથી, કે આ માણસે મને કેમ આમ કીધું, કે કઈ બી, કે આજે મેં યોગ કેમ બરાબર નહીં કર્યો, કે આજે મેં મુરલી કેમ નહીં વાંચી. યુ કાઇન્ડ ઓફ બીટિંગ યોર સેલ્ફ અપ, યુ નો, કે યુ ડિડન્ટ ડુ ધીસ, યુ ડિડન્ટ ડુ ધીસ, રાઈટ? તો બેન, એવું છે ને કે જ્યાં સુધી આપણને કોઈ વસ્તુમાંથી કંઈક મળે નહીં ને, ત્યાં સુધી આપણે એ વસ્તુ કરીએ નહીં. તો જયારે તમે કહો છો કે વેન યુ બીટ યોર સેલ્ફ અપ, તો એમાંથી તમને શું મળે? કઈક તો મળે ને. હું તમને કહું શું મળે કલ્પનાબેન, આપણને મળે એક સાંત્વના પોતાની જાતને આપવા માટે, કે આ જે થઈ રહ્યું છે ને એની એમાં મારે કઈ કરવું નથી. કારણ કે જે થઈ ચુક્યું છે એની ઉપર સવાલ પૂછવાનો કોઈ મતલબ નથી. હવે યોગ નથી લાગી રહ્યો તો ઓકે, યોગ નથી લાગી રહ્યો તો સવાલ પૂછો પોતાની જાતને કે શું વસ્તુ ડિસ્ટર્બ કરે છે. જનરલી છે ને આપણા માઇન્ડમાં છે ને ધેર ઇઝ અ ક્લટર, ટ્રાફિક હોય છે. અને એમાં તમે અગર કોઈક વાર એક જાર હોય, જારમાં લેગો બ્લોક્સ મૂકેલા હોય, લેગો બ્લોક્સ હોય ને, રમકડાના લાકડાના ને બધા બ્લોક્સ હોય, તમે એમને એની અંદર એ બ્લોક્સ નાખો તો શું થાય? એ ગમે તેમ પડ્યા રહે, બરાબર છે? અને આપણને એમાં હજી બ્લોક્સ નાખવા હોય તો ના નાખી શકીએ. કેમ? કારણ કે આપણે એમ કહીએ કે ભાઈ એ તો ફૂલ થઈ ગયું છે. પણ ફૂલ છે? ફૂલ નથી, પણ એ ગમે તેમ મૂકેલા છે. એવી રીતે જ આપણા મનમાં છે ને વિચારો ગમે તેમ હોય છે, પ્રશ્નો ગમે તેમ હોય છે. એટલે આપણે એ વસ્તુનો, બાબા કહે છે ને અંતર્મુખતા, ઇન્ટ્રોસ્પેક્શન,
તમે પોતાના વિચારોને જુઓ, તમારું કોન્શિયન્સ છે ને એ તમારું બેસ્ટ ફ્રેન્ડ છે, એ તમને સાચો જવાબ આપી જ દે છે. આપણે એની સ્વીકૃતિ નથી કરતા કારણ કે માયામાં ખેંચાય છીએ. ઓકે, હવે ઘણા લોકોનું ઓલરેડી 100 કિલો વજન હોય, કોલેસ્ટ્રોલ હાઈ હોય, અને પછી કે આ મારે પીઝા ખાવો છે, પછી કે હું કન્ફ્યુઝ છું, મારે ખાવો જોઈએ કે નહીં ખાવો જોઈએ, શું કરું, ખાવું કે ના ખાવું. જવાબ તો ક્લિયર છે ને, પણ એ જવાબની સ્વીકૃતિ નથી. કેમ? કારણ કે માયા કે છે ટેસ્ટ બર્ડ્સ ફૂલફિલ કરવાના છે ને. એટલે જ્યારે આપણે આપણી મનની વાત સાંભળીએ છીએ ને, તો આપણને હરેક પ્રશ્નનો જવાબ મળે છે. સંબંધોમાં કેમ મારા સંબંધ સારા નથી, તો આપણે જોઈએ કે મેં સંબંધમાં શું નથી આપ્યું, મારે શું આપવાની જરૂર હતી ને કે મેં નથી આપ્યું. અને બીજું છે જે આપણે કહીએ કે અમુક વસ્તુ છે એ કર્મની લેણા દેણી, ડ્રામા. કે આજે આજના દિવસે સમજો કે તમે ને હું અત્યારના આ કોલ ઉપર એકબીજાને, તમે ત્યાં છો, હું અહીંયા છું, તો કશેક ને કશેક આપણી લેણા દેણી છે, ત્યારે તો આપણે વાત કરી રહ્યા છીએ. કરેક્ટ? તો એ સવાલ છે ને, એ સફરિંગ વાળા સવાલ છે. એ સવાલને આપણે કન્વર્ટ કરવાના છે, આપણે સફર કરવાનું છે. કયું સફર? રસ્તો કાપવાનો છે, એ સફર કરવાનું છે. બરાબર છે? સફર ઇંગ્લિશ વાળું સફર નથી કરવાનું. તો એ સવાલો જયારે તમે પોતાની જાતને તમે લખો, કદાચ લખી લો સવાલ, ઘણી બધી વસ્તુ છે ને તમે લખીને બહાર આપો ને. આજે જેમ હું મારો કોચિંગ સેશન ને બધું બી કરતો હોઉં તો લોકોને કહું કે જે પણ છે ને બહાર કાઢો. ઘણી વાર આપણે ઘણું બધું છે, આઈ હેવ ગોટ લોટ ઓફ વર્ક, આઈ હેવ નો ટાઈમ, વાય આઈ એમ વેરી બિઝી. આ એકચ્યુઅલી લખવા બેસો ને તો જુઓ તો એટલું બધું ના હોય. એવી રીતે જ સવાલોનું છે કે આપણે પ્રશ્નો હોય ને આપણને લાગે ઘણું બધું છે, ઘણું બધું છે, પણ લખી લો, બહાર લખો ને તો તમને ખ્યાલ આવે કે ઓકે તમારી સામે છે, તો તમે એને એડ્રેસ કરી શકો. અને અંતર્મુક્તાથી જુઓ કે ભાઈ તમે કઈ વસ્તુ નથી કરી, ક્યાં તમારું આળસ્ય આવી ગયું, અલબેલાપન આવી ગયું, કે તમારો યોગ ન લાગ્યો, ક્યાં તમારી માયા હતી, ક્યાં તમારું અટેચમેન્ટ હતું કે તમારું મન ત્યાં ખેંચાઈ ગયું ને તમારો યોગ ન લાગ્યો, ક્યાં સંબંધોમાં જાળવવામાં કશેક કઈક વસ્તુ ના તમે પ્રોવાઈડ કરી હોય. બરાબર છે? અને એને કન્વર્ટ કરીને સ્ટાર્ટ ટેકિંગ ધોઝ એક્શન્સ એન્ડ સ્ટાર્ટ સેન્ડિંગ ધેટ વાઇબ્રેશન. પણ સૌથી પહેલા બી જેન્ટલ એન્ડ કમ્પેશનેટ વિથ યોર ઓન સેલ્ફ. કરેક્ટ? તો પ્રેમ શાંતિ ત્યારે મળશે જયારે પોતાની જાતને પહેલા પ્રેમ આપશો. બરાબર બે? મને તમારું લેગો નું એક્ઝામ્પલ બહુ ગમ્યું. સો ટેક આઉટ વન પીસ એન્ડ બિલ્ડ ઓન ઇટ સ્લોલી, બિલ્ડ ઓન ઇટ, ઓર ઇફ યુ વોન્ટ ટુ ધેન સ્ટેક ઇટ અપ નીટલી, સ્ટેક ઇટ અપ નીટલી. કરેક્ટ? જયારે બોક્સ આવે છે, જયારે વેન યુ ગેટ ધ બોક્સ ફ્રોમ ધ કંપની, ત્યારે તો બધા હોય છે ને બ્લોક્સ ઇન ધેટ બોક્સ, તો પછી કેમ ફિટ નથી થતા? કારણ કે ગમે તેમ મૂક્યા હોય છે. આપણે વિચારો વેર વિખેર કરીને મૂકેલા હોય છે ને. બરાબર ને? ઓમ શાંતિ. થેન્ક યુ. ઓમ શાંતિ. ઓમ શાંતિ. ઓમ શાંતિ. ઓમ શાંતિ. થેન્ક યુ. આજે મેં શરૂઆતમાં મિસ કર્યો છે, શરૂઆતની 17 મિનિટ્સ નો સેશન, તો મને ખબર નથી કે આના વિશે તમે વાત કરી છે કે નહીં. પણ મારો ક્વેશ્ચન છે કે અમુક સિચ્યુએશનમાં આપણે ડ્રામાનો પોઈન્ટ ભૂલી કેમ જવાય, ત્યારે યાદ કેમ નથી આવતા અને સિચ્યુએશન માં તો ઇન્વોલ્વ થઈ જઈએ છે, તો કેમ, અને નેક્સ્ટ ટાઈમ એવું કંઈક થાય તો આપણે શું કરવાનું એના માટે યાદ રાખવા ડ્રામાનો પોઈન્ટ. ઓમ શાંતિ. તો આપણને બધાને ખબર છે ને કે ગુસ્સો કરવો ખોટો છે, વી ઓલ નો ધેટ, રાઈટ? યસ. પણ તો એ ગુસ્સો કરી આવી જ જાય છે ને, ઇરિટેશન આવે કોઈ વખત,
ઇરિટેશન આવે, ગુસ્સો આવે, રિજેક્શન આવે, બધું જ આવે. કરેક્ટ? વી નિગ્લેક્ટ પીપલ, વી અવોઇડ સર્ટન થિંગ્સ હેપનિંગ. કેમ? કારણ કે અત્યારના આપણી કલા, જે સહન શક્તિ છે, સમજ શક્તિ છે, બહુ નીચે આવી ગઈ છે. અને એમાં આપણો વાંક નથી. આપણે એ અત્યારના એન્વાયરમેન્ટ છે વિચ ઇઝ વેરી પોલ્યુટેડ. એ વાયુમંડળ અત્યારના એટલું પોલ્યુટેડ છે કે જેની અંદર સહનશીલતા નથી, કરુણા ભાવ ઓછો થઈ ગયો છે, સમાજ શક્તિ ઓછી થઈ ગઈ છે. કારણ કે એ જે 16 કલાથી અત્યારના નીચે કરતા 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 આ સમય પર જે આપણે આવ્યા છીએ, એમાં એનો સામનો કરવાની આપણી પાસે તાકાત નથી. એટલે આપણે જે અહીંયા શીખી રહ્યા છીએ એમાંથી આપણને વસ્તુ મળે છે કે આ વસ્તુની જરૂર છે. અત્યારના ડ્રામા ભૂલી જઈએ છે, તમે કીધું ડ્રામા ભૂલી જઈએ છે, તો બરાબર છે. અત્યાર સુધી તો ડ્રામા છે એ જ નહોતી ખબર. જયારે જ્ઞાનમાં આવ્યા ત્યારે ખબર પડી મોસ્ટ ઓફ ધ પીપલ ને કે ડ્રામા જેવી વસ્તુ છે, કે ઓકે ડ્રામા ઇઝ ધેર, ડ્રામા રિપીટ્સ ઇટસેલ્ફ. સો ધ ઓનલી વે ટુ ગેટ ધેર કે વસ્તુ માટે છે અવેરનેસ. જેટલું તમે યોગ કરો, જેટલું તમે ધ્યાનમાં બેસો, જેટલું તમે પોતાની સ્થિતિમાં સેટ રહો અને પોતાની જાતને કહેતા રહો કે હું સંપૂર્ણ છું, હું શાંત છું, હું સંપૂર્ણ છું. કસેક ને કસેક આપણે ભૂલી જઈએ છીએ વસ્તુ, એટલે સામેવાળાની કાંઈ પણ બોલેલી કે કરેલી વસ્તુ કે કોઈ પરિસ્થિતિ આપણી ઉપર હાવી થઈ જાય છે અને આપણે ડિસ્ટર્બ થઈ જઈએ છીએ. તો એનો રસ્તો એક જ છે, કોન્સ્ટન્ટ પ્રેક્ટિસ, જેમાં આપણે મુરલી સાંભળીએ કે બીજા કોઈ ક્લાસ સાંભળીએ કે આપણે સવારે ઉઠીને અમૃત વેલા કરીને કે જે પણ કરતા હોય એનું નિયમિત પ્રેક્ટિસ. અત્યારના ગંદુ પાણી છે, તો ગંદુ પાણી હોય એની અંદર તમે સાફ પાણી નાખો તો પહેલા એ પાણી પણ ગંદુ થાય, પણ જેવું તમે સાફ પાણી નાખતા રહો નાખતા રહો નાખતા રહો, કન્ટિન્યુઅસ ફ્લો રહે ને, તો ધીરે ધીરે એ ગંદુ પાણી સાફ થાય અને અલ્ટિમેટલી સાફ પાણી. તો કહેવાનો મતલબ એ કે કન્ટિન્યુઅસ તમે પ્રેક્ટિસ કરતા રહો અને પોતાની જાતને કેચ કરો. That is the way to go about it. એવું મારું માનવું છે. પ્રેક્ટિસ તો કરવાનું એમાં તમે? સોરી? પ્રેક્ટિસ તો કરવાનું કહ્યું તમે. પ્રેક્ટિસ કરવાનું, ટુ બી ટુ ઇન્ટ્રોસ્પેક્ટ એન્ડ બી વિથ યોર ઓન સેલ્ફ. લાઈક પ્રેક્ટિસિસ ઓફ ધ સ્પિરિચ્યુઅલ લર્નિંગ જે આપણને મળી રહ્યા છે, જે બાબાના મહાવાક્ય છે, જે અત્યારના બાબા આપણને કહે છે કે માયાથી નહીં પણ જે પણ વર્ચ્યુઝ કે વેલ્યુઝ છે, નીતિ ચાલો, જે કમ્પેશન છે, અન્ડરસ્ટેન્ડિંગ છે, કન્સિડરેશન છે, લવ છે, એક્સેપ્ટન્સ છે, એ બધાથી ચાલો, એમ્પથી, સિમ્પથી, ઓલ ઓફ ધીઝ. વેન તમે જ્યારે બીજા વ્યક્તિને તમારી આગળ મૂકો છો, ઇન્સ્ટેડ ઓફ પોતાની જાતને આગળ મૂકવા કરતા કે હું શું, મારું શું, મારી સાથે કેમ, એ હું કરતા ધ ફોકસ ઇઝ ઓન અધર પર્સન, સામેવાળા વ્યક્તિ ઉપર હોય, એ વસ્તુની પ્રેક્ટિસ. પણ એની માટે પ્રેક્ટિસ કરવું જરૂરી છે, યોગ કરવો કે હું સંપૂર્ણ છું, આઈ એમ કમ્પ્લીટ, રાઈટ? હવે નેક્સ્ટ કરીમાબેન, પછી જ્યોતિબેન. કરીમાબેન, થેન્ક યુ ભાઈજી. નીરાબેન, કરીમાબેન ને કરજો. ઓમ શાંતિ. ઓમ શાંતિ. કરીમા બોલું છું. મને એક પ્રશ્ન છે. મારા વચલા છોકરા સાથે રિલેશનશિપ નથી રહેતું સારું. બે વર્ષ થયા શાદી થઈ છે. શાદી પહેલાથી એનું છે ને મૂડ ઓપોઝિશનલ મૂડ ડિસઓર્ડર છે. હવે એને કાંઈ બી કહ્યું ને, પ્યારથી બી કહ્યું, તો એ ઊંધું લઈ લે છે બધું. તો એના સાથે હું બહુ ટ્રાય કરું છું કે હું એને આત્મા તરીકે જોઉં, એને એટલું મેડિટેશનમાં લવ મોકલાવું છું, પણ એ જ્યારે ફોન કરે તો કાંઈ મારાથી કાંઈ સારું બી બોલે જાય કે મેં એને હમણાં ખાલી પૂછ્યું
કે શાદીનો શું ડિસાઈડ કર્યું છે જવાનું, તો કે તું કોણ છો મને પૂછવા વાળી? તો હું ચૂપ થઈ ગઈ, બીકોઝ હું સમજુ છું કે એને તકલીફ છે, એ બીમાર છે હમણાં. હું પણ ઘણે ફેરે ભાઈ મારા સાથે એ વાત કરે છે તો એટલી ગારાગારી કરે છે કે મારી છાતી છે ને ધ્રુજી જાય છે. તો હું એને કેમ કેમ એના સાથે હું રિલેશનશિપ બેટર કરું? હવે તમે જે વાત કરી ને બેન કે તમારે રિલેશનશિપ બેટર કરવો છે, રાઈટ, તો એ તમારી વિશે થઈ વાત. એમને તમારી જોડે રિલેશનશિપ બેટર કરવો છે કે નહીં એ તમારે જોવાની જરૂર છે. સી વેન વી સે ને કે આપણે કોઈને કહીએ ને કે આ હું તમને પ્રેમ કરું છું, તો આપણે પ્રેમ કેવી રીતે ગણીએ? કે પ્રેમ આપણે ગણીએ કે લોકો કે ને લવ મેરેજ કે ઓફકોર્સ દેર ઇટ ઇઝ અ કોમન થિંગ, હવે અહીંયા પણ છે, પણ યુ નો લવ જે પ્રેમ કે ને તો એ છે કે મને શું મળે છે. એ રીતનું નથી કે હું શું આપું છું. તો પ્રેમ શું છે કે તમે જ્યારે સામેવાળી વ્યક્તિને એ આપો જે એને ખુશ કરે અને એ ખુશ થાય, એ ખુશીમાં તમને ખુશી મળે, એ પ્રેમ. તો અહીંયા તમે તમારી માં તરીકે તમારી ભાવના હું સમજી શકું કે તમને સારા સંબંધ જોઈએ છે, પણ એક તમે એક પર્ટિક્યુલર તમારે એક ફ્રેમ બનાવી છે કે મને આમ હશે ને તો સારા સંબંધ છે. તો તમને જે જોઈએ છે એની કરતા એને જે જોઈએ છે કદાચ તમારી રીતે નહીં ને એની રીતે, ઓકે, એને જોવે કે કદાચ સવાલો ના પૂછો તો નહીં પૂછો. એ વસ્તુને તમે ટેક અ સ્ટેપ બેક, એક એક પગલું પાછળ લઈને એ જુઓ કે હું આને ખુશ કરવા માટે હું શું કરી શકું, નોટ અકોર્ડિંગ ટુ કે તમારે હિસાબે, એના હિસાબે હું શું કરી શકું. અને બીજું કે તમે કીધું કે સિન્સ તમે ઓલરેડી કીધું કે એને ડિસઓર્ડર છે, તો એની જર્ની છે. તમે કેટલું બી કરશો એની જર્નીમાં તમે કઈ કરી નહીં શકો, કારણ કે એના કર્મનું જે છે એને એનું એકાઉન્ટ હિસાબ કિતાબ એને કરવું જ પડશે. તમારું પણ હિસાબ કિતાબ એની જોડે છે, એટલે તમારી જોડે એ રીતનો વ્યવહાર છે. એટલે તમે જે કીધું ને કે તમે એક્સેપ્ટન્સ રાખો છો, કે તમે યોગ કરો છો, એને વાઇબ્રેશન મોકલો છો, સકાશ મોકલો છો, કન્ટિન્યુ ડુઈંગ ધેટ બટ ફ્રી ફ્રોમ એક્સપેક્ટેશન્સ. જસ્ટ સેન્ડ ઇટ ફ્રીલી ઓફ વિથ એક્સેપ્ટન્સ, નોટ ફ્રોમ એક્સપેક્ટેશન કે એ કાલે જઈને બરાબર તમારી જોડે વ્યવહાર કરે. એ કરશે, જો એ ડ્રામામાં હશે તો કરશે, જો ડ્રામામાં નહીં હોય તો એનો રોલ એ છે ને તમારો રોલ આ છે. અને એ જે તમને કે છે કે તમારી જોડે જે પ્રમાણે વાત કરે છે એ વસ્તુ તમારે મન પણ નહીં લેવાની, કારણ કે તમને નથી કહી રહ્યો, એની કન્ડિશન છે. એટલે એ રીતની જો તમને સ્વીકૃતિ આવે તો શાંતિ ને સ્થિરતા મળવાના ચાન્સીસ વધી છે, એવું મારું માનવું છે. જ્યોતિબેન, મને પ્રશ્ન નથી, મને બે વસ્તુ બહુ જ ગમી કે કોઈ પણ વસ્તુના ક્વેશ્ચન ક્યારે આવે છે, પણ ડ્રામાની વાત છે તો મેં જો 100% હું ડ્રામાને સ્વીકારી લઉં છું તો પછી મને ક્વેશ્ચન નથી આવતા. અને એવી જ રીતે તમે કહું એમ જો મારા જીવનમાં સ્વીકૃતિ હોય તો મને એવા કેટલા પ્રસંગો પડ્યા છે, પણ હું એક્સેપ્ટ કરું તો પછી પોતાનું જ પરિવર્તન, એ જ મોટી વાત છે. એ બે વસ્તુ આજે તમે એમ્ફેસાઇઝ કરી એન્ડ ધેટ હેલ્પ મી અ લોટ. નીરુબેન પટેલ, જ્યોતિબેને જે વાત કરી ને, જ્યોતિબેને જે વાત કરી કે જ્યારે તમે ડ્રામામાં નિશ્ચય રાખો છો, અને આ બાબતમાં હું કહું કે સેલ્ફિશ બનો, બીકમ સેલ્ફિશ ટુ બીકમ સેલ્ફલેસ. સેલ્ફિશ કેવી રીતે બનવાનું કહું છું કે તમે તમારી મનની સ્થિતિ, મનની શાંતિ કોઈ પણ કિંમતે તમે નહીં છોડો, કારણ કે ના લોકો તમારી ભાષા બોલશે જે તમે ઈચ્છો છો, ના પરિસ્થિતિ એવી રીતે થશે જે તમારે ઈચ્છો છો. અમે તમે આપણે કોઈ પણ જોઈએ, ચાહે હું છું ચાહે તમે કોઈ પણ છો,
કોઈ પણ ની જીવનમાં એવું કોઈ એવું વ્યક્તિ નહીં હોય કે તમે ઈચ્છો એ પ્રમાણે જે જ લેંગ્વેજ બોલે, સેમ કટ કોપી પેસ્ટ, કોઈ છે? કોઈ નથી. અને બીજું કે કોઈ પરિસ્થિતિ આપણને ગમે એ પ્રમાણે નથી હોતી. જો એ હોતી હોત તો હાર્ટ એટેક્સ ના આવત લોકોને, કેન્સર ના આવત, અત્યારના પેન્ડેમિક ના આવત. કોને ખબર હતી માર્ચ 2020 માં કે આખું 2020 ખવાઈ જશે? તો એનો રસ્તો એક જ છે કે જે છે એ તો થઈ ગયું. ઇન ધ નેક્સ્ટ થિંગ દેટ યુ હેવ તમારે કરવાની જરૂર છે એ છે સ્વીકૃતિ, એક્સેપ્ટન્સ. અને એની પછી તમારે જે પગલા ભરવા એ તમે ભરી શકો, પણ પહેલા એક્સેપ્ટ કરવું જરૂરી છે. એટલે સેલ્ફિશ બનવું જરૂરી છે, નોટ કે તમારું પીસ ઓફ માઇન્ડ ડિસ્ટર્બ થાય. તમે ફ્લાઇટમાં પણ જાઓ ને તો ઓલા એર હોસ્ટેસ બેન આવીને કરશે ઓલું ઓક્સિજન માસ્ક, અટેન્ડ ટુ યોર સેલ્ફ ફર્સ્ટ ધેન અટેન્ડ ટુ અધર્સ. પહેલા ઓક્સિજન માસ્ક પોતાને લગાડો પછી બીજાને રાખો. તો તમે જ ભરપૂર નહીં હોવ તો તમે બીજાને શું આપી શકશો? બરાબર ને નીરુબેન? નીરુબેન અનમ્યુટ કરો. પેલા બેન, આગળ વાળા બેન જે બોલી ગયા સેકન્ડ વન, કે મારા સન સાથે મને પ્રોબ્લેમ છે. સો મારે સમટાઈમ માય ફેમિલી મેમ્બર્સ લાઈક માય બ્રધર ઓર માય સિસ્ટર લો, આઈ હેવ ધેટ પ્રોબ્લેમ. આઈ ટ્રાય ટુ કીપ ક્વાયટ, નોટ ટુ સે, સો ધેન દે આર ગોઈંગ મોર એન્ડ મોર ક્રિટિસાઇઝિંગ. ઇફ આઈ ઓપન માય માઉથ દે ઓલવેઝ ટ્રાય ટુ કટ મી ઓફ, એન્ડ આઈ ફીલ હર્ટ. સમટાઈમ આઈ કમ હોમ એન્ડ આઈ ક્રાય. સો એન્ડ આઈ સેન્ડ ગુડ વાઇબ્રેશન્સ ફોર યર્સ, બટ sometimes they don't change and I'm getting more hurt, so I don't know how to correct myself or what to do. Mare su karvanu? So Niruben, you are not getting hurt because of what they are saying or the way they are behaving. Ye loko je hisabe vartan kari rahya che, ke loko je pramane tamari jode vat kari rahya che, ene karane tame hurt nathi thata. Pan jyare e vastu tame accept nathi karta ne, એ નોન એક્સેપ્ટન્સ થી તમને હર્ટ થાય છે. એટલે તમે એ નોન એક્સેપ્ટન્સ છે કે મારે આ લોકોએ આવું ના કરવું જોઈએ, આવી રીતે વાત ના કરવી જોઈએ, આવો વ્યવહાર ના કરવો જોઈએ, તો ધેટ્સ અ રિજેક્શન. અને એ રિજેક્શન કર્યા પછી તમે જો યોગ કરો તો યોગ અંગે લાગશે જ નહીં. યોગ ક્યારે લાગે? જેમ આપણે ભક્તિ માર્ગમાં કે તમે સમજો ને, આપણે અહીંયા જ છે, આપણે જયારે સેન્ટર જતા હોય તો આપણે નાઈને જઈએ ને, આપણે સ્વચ્છ થઈને જઈએ. એવી રીતે તમે વાઇબ્રેશન મોકલતા હોય તો પહેલા તમારું મન અને હૃદય એ બંનેને સ્વચ્છ હોવું જરૂરી છે. આજે એ રીતની કમ્પેશનેટ થોટ, કરુણાભાવ, કે તમે એવી રીતે વાત નથી કરી શકતા પણ એ લોકો આવી રીતે વાત કરે છે, તો એ લોકોની અંદર કેટલી પીડા હશે કે એ લોકો આવી રીતે વાત કરે છે. આજે આપણે કહીએ કે કોઈકને ડિમેન્શિયા થઈ ગયું હોય તો ડિમેન્શિયાના પેશન્ટ હોય એ લોકો કઈ પણ બોલે તો તમે મન પર લગાડો? ના લગાડો. કેમ? કારણ કે તમે એમની કન્ડિશન એક્સેપ્ટ કરી દીધી છે. એવી રીતે જ તમે તમારા જે ફેમિલી મેમ્બર છે એ લોકોની આ કન્ડિશન છે, એક્સેપ્ટ કરો. અને જે 8 પાવર્સ છે, 8 શક્તિઓ છે, એમાં એક છે પાવર ટુ વિડ્રો. એ પાવર છે કે તમે ક્યારે પોતાનો પગ પાછો ખેંચો. એટલે અટેચમેન્ટમાં નહીં રહો એ વસ્તુનું, કે આ મારો ભાઈ છે, કે આ મારી બેન છે, કે આ મારા ફેમિલી મેમ્બર છે. હવે તમે જો તમે માનતા હો કે તમે આત્મા સ્વરૂપ છો ને સામે પણ આત્મા સ્વરૂપ છે, તો બધા તમે પોતપોતાનો રોલ પ્લે કરવા માટે આવ્યા છો ને, કંઈક તો હિસાબ કિતાબ છે. એટલે તો તમે એકબીજાના સાથે સંબંધમાં છો, તો એ હિસાબ કિતાબ પૂરો કરવાનો છે. હવે જયારે તમે એ રીતની અટેચમેન્ટ રાખો કે મારો ભાઈ મારી જોડે વાત થાય તો મને હર્ટ થાય, તો એ પાછો શરીર ભાવ આવી. એટલે પોતાની જાતનો રેઝ યોર બાર, તમારા પોતાનું લેવલ તમે ઉપર લઈ જાઓ કે ભાઈ હું આત્મારૂપ છું, આત્મા સ્વરૂપ છું, ને એ લોકો પણ આત્મા છે, ને મારું ને એમનો હિસાબ કિતાબ છે. તો જે થાય છે કલ્યાણકારી છે, જે છે એ હિસાબ કિતાબ પૂરો થઈ રહ્યો છે.
એ જ્યારે તમે લઈ આવો એ સ્વીકૃતિ આવે તો તમારા વાઇબ્રેશન શિફ્ટ થાય ને પછી શક્યતા છે, પ્રોમિસ નથી પણ શક્યતા છે કે એ લોકોના વ્યવહારમાં બદલાવ આવે. તો એની માટે પણ તમે વ્યવહાર, જે મેં બેનને કીધું એવી રીતે તમને કહું છું કે તમે વ્યવહાર એ લોકો રીતે એવી રીતે રાખો જેથી એ દીપની સિચ્યુએશન શાંત રહી શકે. અમુક વસ્તુ તમને કરવાની જરૂરી લાગે પણ એનીથી જો ડિસ્ટર્બન્સ થવાનું હોય તે વસ્તુ અવોઇડ કરો. બરાબર ને બેન? હા